शिक्षण मंत्री श्री रमण भाई, श्री जयसी भाई, शिक्षण विभाग ना सब अधिकारियों अने गुजरात ने खूणे खूणे बैठेल सौ शिक्षक मित्रों, स्वर्णिम गुजरात नु आ वर्ष छे। स्वर्णिम गुजरात वर्षनु आ पहलू अठवाडियु छे अने मारे मारते अत्यंत गौरव अने सद्भाग्यनी वात छे कि स्वर्णिम गुजरात ना प्रारंभना प्रथम कार्यक्रम तरीके शिक्षक मित्रों ने मळवानुं थई रह्युं छे। हुं नथी मानतो कि बहु गोठवण करीने आ कार्यक्रम बन्यो हशे, पण जोगाणुं जोगे जेवो छे कि मारो पहेलो महत्वनो कार्यक्रम शिक्षक मित्रों साथे जोड़ाई रह्यो छे। मारे मन आनंदनी वात छे अने हुं शिक्षक मित्रों ने मळवा आवुं छुं त्यारे कोई उपदेश आपवा नथी आवतो, न शिक्षकों ने भणावा माटे आवुं छुं, न मारी एक क्षमता छे न मारी योग्यता छे, परंतु आ एक एवं क्षेत्र छे कि जेना तरफ मारुं ध्यान खूब जाय छे। कदाच मुख्यमंत्री न हो तो पण आवी ज प्रवृत्तिओमां मैं हूँ गळाडूब होत, मने गमतू होत। एक मन ने आनंद आपे एवुं आ काम होवाना कारणे मने आपनी वच्चे आवानुं गमे छे, माटे शिक्षण विभाग नाने मोटू कोई पण काम के तो हूँ जरा दौड़ीने करतो होउं छुं। हमणा एक प्रेरणा गीत आपणे सांभळ्युं, हूँ एने प्रार्थना तो नहीं कहूँ, प्रेरणा गीत सांभळ्युं। मनुष्य तो बड़ा महान है, हूँ वर्षो थी आ गीत गुनगुनावु छु, मने गमे छे। शिक्षक मित्रों ने मारी विनंती छे कि मनुष्य तो बड़ा महान है नी जगह शिक्षक तू बड़ा महान है एम मूकीने जरा आखू गीत तमे जोई जजो, तमने आश्चर्य थशे कि तमे जे काम करो छो या सरकारे जे कामो करवानो छे एनु बधुं निरूपण आ गीत में छे। नवा परिवर्तनों लावा होय तो एनो संदेश पण एमां छे, ना बधुं तू ज करी शके एम के तारे वाणी में युगनो आह्वान जला कोनी वाणी, एनो के घणी वार शुं होय छे कि आपणे पोते गीत गुनगुनावता होईए, आपणे पोताने जेनो अर्थ बहु खबर नथी होती ने, एक प्रोग्रामिंग थई गयू होय मगजमां, सॉफ्टवेर आवी गयू होय एटले चाल्या करतो, एनाथी बहार उठीने शिक्षणनी पण आज कमाल होय छे। जेने माटे शिक्षण एक पाठ छे, सिलेबस छे, ए नोकरी छे, जेने माटे शिक्षणनी वात आवे त्यारे पुस्तक न देखातु होय, सिलेबस न देखातु होय, पण सामे बैठेलो बाळक देखातो होय, एनी आवतीकाल देखाती होय, तो समझवानो के साच अर्थमां शिक्षण छे। अने गोटाळो अहींया थाय छे, मने मथामण आ होय छे कि भाई वर्ष पूरुं थवा आव्युं, आटला पाठ बाकी रही गया, आटला प्रकरण बाकी रही गया, पूरुं केम करवुं, कारण के मारू आखी गोठवणी मगजनी ए सिलेबसनी आसपास होय छे। मारा आखी गोठवण पेलाना जीवननी आसपास जो बनी जाए तो सिलेबस तो एनी मेळे काम करशे। आ आखू पेराडाइम शिफ्ट केवी रीते थाय, पाठ्यपुस्तकमांथी बहार निकळीने हुं बाळकना जीवन साथे केवी रीते जोडावुं, आ मोटी चैलेंज छे। जे शिक्षकों सफल हशे एनी विशेषता तमे जोजो कि ए शिक्षकों मात्र पोताना विषयना ज्ञाता छे माटे सफल जेवुं नथी, ए विषयमां एमनी मास्टरी छे माटे सफल जेवुं नहीं। बाळकोने गमे, एमनो पीरियड गमे, एमां हाजर रहेवानुं गमे, परंतु
બાળકના જીવનને બદલવાની તાકાત તો એ શિક્ષક અને બાળક વચ્ચેનો અદ્વૈત હોય તો જ થાય. અને શંકરાચાર્યનું આમ તો તત્વજ્ઞાન છે આ, કે જોકે આ મારો વિષય નથી, અચાનક ગાડી આડે પાટે જઈ રહી છે મારી. અદ્વૈત જોઈએ, દ્વૈત ન જોઈએ. હું અને તું જુદા જ ન હોવા જોઈએ. આ અવસ્થા જ્યાં સુધી ના આવે, કોઈ દ્વૈત ન હોય. એ અવસ્થા કેવી રીતે આવે? અને આ કર્મયોગી શિબિરનો હેતુ એક તો એ છે કે ભાઈ તમે તમારા વિષયને સારી રીતે, અને અવસ્થા પણ દરેક કામને એકવાર જો તો લેવું જોઈએ. મને યાદ છે પહેલા હું કોમ્પ્યુટર વગેરેમાં બહુ રૂચિ લેતો હતો અને ખાસું બધું મને મજા આવતી, પણ આ જ્યારથી આ નવી નોકરી આવી છે હું બધું ભૂલી જ ગયો, છૂટી ગયો મારું. એટલે મારે હવે કોઈની મદદ લેવી પડે છે. જો મેં ટેવ ચાલુ રાખ્યું હોત તો કદાચ મને ખૂબ બધું એમાં નવું નવું જાણતો હોત, પણ ગયું મારું બધું. મિત્રો, મને અનુભવે લાગે છે કે જો આપણે આપણા જ્ઞાનને આપણે સતત પુનરાવર્તન ન કરતા રહીએ, એની તરફ નજર કરતા ન રહીએ, નવી નવી રીતે જોતા ન રહીએ, તો આપણી પોતાની શક્તિ પણ ક્ષીણ થઈ જાય. તો એક ભાગ તો આ છે કે આપણા વિષયોને ફરી એકવાર આધુનિક સ્વરૂપમાં જોવા, સારી રીતે જોવા, એનું મહાત્મા હોય છે. ઘણીવાર ઘરે જઈએ, પરિવારના લોકોએ ખૂબ સરસ ખાવાનું બનાવેલું હોય, ટેસ્ટી હોય, બધું જ હોય, પણ આપણે મોડા પડ્યા હોઈએ, મુખ્યમંત્રી કંઈ કામ સોંપ્યું હોય અને ઠંડુ થઈ ગયું હોય, એ જ ખાવાનું. પણ પત્નીની પણ ઈચ્છા હોય, નાના ગરમ કરી નાખો, તો પ્રોસેસ કરીને આપે છે, પ્રક્રિયા કરે છે, અને તો તમને ભાવે છે. એમને એમ આપી શક્યો, બધું જ હતું એમાં, માલ મસાલા બધું જ હતું, એને બિચારી મહેનત કરીને બધું જ બનાવ્યું હતું, પણ કેમ? તો એને થોડું એ સમય એનામાં એની ગુણવત્તા સુધારવી જરૂરી હોય છે. આ કોઈ પણ પીરસવાનું હોય તો દરેક વખતે ગુણવત્તા સુધારવી પડે. શિક્ષણ પીરસવાનું તો એ ગુણવત્તા સુધારવી પડે. આપણા જીવનના રોજબરોજની બાબતો છે, અને એ કેવી રીતે આવે? ઘણીવાર ખૂબ સરસ કાપડ બજારમાંથી લાવ્યા હોય, ખૂબ સરસ પેન્ટ શર્ટ બનાવ્યા હોય, સરસ મજાના સાડી બ્લાઉઝ તૈયાર કર્યો, બધું જ કર્યું હોય, સરસ મજાના ધોયેલા પણ હોય, પણ છતાંય મન થાય કે એને જરા પ્રેસ કરીએ. આપણે એવું નથી કરતા કે આમ બરાબર બોડીને ફિટ થયું, આમ આમ બરાબર આમ આમ કરીને ગોઠવ્યું નથી કરતા, એને એને બરાબર એક ચોક્કસ શેપ આપીએ છીએ. આપણને એને પહેરવાનો એ જ કાપડ હોય, એટલું સરસ ધોયેલું હોય, છતાં પણ આમ લગર વગર હોય, તો આપણને પોતાનો આખો દાડો ખરાબ જાય. એમ આજે બાળકોને ભણાવીએ છીએ ને, મટીરિયલ ગમે તેટલું સરસ હોય, કન્ટેન્ટ ખૂબ સારું હોય, પણ એને રિફાઇન કરીને પોલિશ કરીને જોઈને સાહેબ આમ કેમ સાહેબ, બાળકને મજા ના આવે. આના માટે પ્રત્યેકનું મન ઇનોવેટિવ જોઈએ, કલ્પકતા જોઈએ. સતત એને થાય આ જ વાત હું હવે કેવી રીતે મૂકું તો મજા આવશે. તમે જોયું હશે કે તમે પોતે ભણાવતા હશો એ જ વિષય તમે ક્યારેક કોકના મોઢે સાંભળો, અરે યાર આ જ વાત આ હું 6 વર્ષથી ભણાવું છું, આણે કેટલું સરસ ભણાવી દીધું. આ ટેકનિક છે, અને ટેકનિક કોઈને પણ આવડી શકે, એના માટે કંઈ બહુ જરૂર, પણ સહેજ મન લગાવવું પડે. તો એક પાર્ટ આનો આ છે કે શિક્ષણનું આપણું જે સિલેબસ છે, આપણી જે કન્ટેન્ટ છે, એ બાળક આત્મસાત કેવી રીતે કરે. અને હું શબ્દ પ્રયોગ કરું છું આત્મસાત, હું એ જ્ઞાન ઉપાર્જન કરે કેમ એવી રીતે નથી કહેતો, એને આવડે કેવી રીતે નથી કહેતો, એને આત્મસાત કરે. આત્મસાતનો મારો મતલબ આ છે કે પાઠ પૂરો થયા પછી કોઈ પણ વિદ્યાર્થીને કહો આવું આવું ભણાવ, તો ભણાવતા આવડવું જોઈએ એને. તો સમજવાનું કે તમારા ને એની વચ્ચે દ્વૈત નથી, અદ્વૈત છે. આ અવસ્થા કેવી રીતે આવે? તો આજે જે કંઈ મિત્રો તમને 2-5 દિવસ સુધી ભણાવવાના છે, એક પાર્ટ આ છે. બીજો ભાગ છે સમાજ માટેની જવાબદારી, એક કર્મયોગી તરીકેની આપણી ભૂમિકા. ખાલી દર મહિને ચેક ઉધરે માટે તો જિંદગી જ ન હોઈ શકે, કોઈની ન હોઈ શકે. ઇવન તમારા બાળકને પણ તમે રોજ જન્મદિવસ ઉજવો, રોજ ચોકલેટ આપો, રોજ નવી ગિફ્ટ આપો, સાહેબ કંટાળી જશે.
માણસને એનાથી વધારે કંઈક જોઈએ છે, શિક્ષકને પણ એનાથી વધારે કંઈક જોઈએ છે. એને ચેક જોઈએ છે એવું નથી, એને માત્ર પાઠ પૂરા કરવા જેવું નથી, એને જીવનનો સંતોષ જોઈએ છે. આ જીવનનો સંતોષ મેળવવાના દાયરા કયા હોય, સ્વાંતઃ સુખાય જિંદગી કેવી રીતે હોય, એનો થોડોક પાર્ટ બીજા ભાગમાં તમારી સાથે અલગ અલગ મિત્રો ચર્ચા કરવાના છે. આ બે માં મારી યોગ્યતા નથી, હું તો બીજા જ ગપ્પા મારીશ તમારી જોડે, એમાં તમને જે ઉપયોગ થાય કરજો. મિત્રો, મને વિચાર આવે, હમણાં વસ્તી ગણતરીનું કામ ચાલે છે અને મારા મોંમાંથી વસ્તી ગણતરી આવતા જ્યાં શિક્ષકોનો જે હુંકારો નીકળ્યો, એમને જે મોડા પર હસવું આવી ગયું. મિત્રો, હું તદ્દન જુદી રીતે વાત કરવા માંગુ છું. ઘણીવાર આપણે રેલવેમાં સફર કરતા હોઈએ, આસપાસ જુદા જુદા યાત્રીઓ હોય, ઉતર્યા પછી તમે ક્યારે મૂલ્યાંકન કર્યું છે કે આજની યાત્રામાં મળેલા યાત્રીઓ સાથે થયેલી વાતચીતમાં શું હતું? બહુ ઓછા લોકો કરતા હોય છે. પ્લેટફોર્મ પર ઉતર્યા પછી એ તારી થેલી રહી ગયા, એટલે તારી બેગ રહી ગયા, રિક્ષા મળી લ્યા, એમ જ બધું, અને તો બધું ભૂલાઈ જાય. પણ ક્યારેક જોજો કે તમે રોજ જિંદગીમાં જે લોકોની વચ્ચે જીવો છો એના કરતાં ટ્રેનમાં સફર કરતી વખતે તદ્દન જુદા લોકો મળે છે, વાતચીતના વિષયો જુદા થઈ જાય છે, તમને નવું નવું અનુભવમાં મળે છે, તમને થાય છે કે અચ્છા આ ભાઈના જિંદગીમાં આવું આવું છે. તમે જોજો, જ્યાં સુધી તમે યાત્રા દરમિયાન તમને જુદું અનુભવાય છે. કેટલાક લોકો હોય છે કે જેમના માટે આ પ્રસંગ ચિરંજીવ બની જતો હોય છે, આમ બરાબર જોડે લઈને જીવનભર વાગોળતા હોય છે કે અરે ભાઈ, એક ભાઈ મને મુલાકાતે મળી ગયા હતા, એનું આવું આવું હતું. મને યાદ છે, એક મને કલકત્તા જતા એક ભાઈ મળી ગયેલો, એટલો બધો હોનહાર છોકરો અને તેજસ્વી, અનેક વિષયો પર વાતચીત, મને એટલી મજા આવી એને સાંભળવામાં. મારા ને એની વચ્ચે કદાચ 15 વર્ષનું અંતર હશે ઉંમરનું, 15-17 વર્ષનું ઉંમર હશે, પણ હું એને હું વર્ષો પહેલાંની વાત કરું, સાંભળતો હતો. એ છોકરો મારા મનમાં બરાબર રજીસ્ટર થઈ ગયેલો અને ઈશ્વરે એટલી બધી બુદ્ધિ ચૈતન્ય આપ્યું હતું, આજે પણ મારા મન પર એની છાપ છે. વર્ષો પછી હું જ્યારે રાજનીતિમાં આવ્યો ને દિલ્હીમાં, એક યુવાન બિલકુલ લગર વગર, આમ હાડકા દેખાય એવું શરીર, મને ગેટ પાસે મળી ગયો. મને 20 રૂપિયા પણ મેં ખાધું નથી. ભાઈ શું નામ તારું, તું કેમ છો, કેમ આવ? યુ બી સરપ્રાઈઝ, આટલા બધા વર્ષો પછી મને મળેલો એ છોકરો. એણે મને કહ્યું, મારું નામ પવન છે. કહું, પવન તું અગ્રવાલ? એકવાર રેલવેમાં આટલા વર્ષો પહેલાં તું મને મળેલો તું? મને હેરાન થઈ ગયો હું કે એણે એની જિંદગી એટલી બગાડી નાખેલી, એટલો બધો તેજસ્વી બુદ્ધિશાળી હતો, પણ મારી રેલવેના યાત્રાનો એ યાત્રી મારા જીવનમાં એટલું સ્થાન હતું, એને લઈ ગયો હું, બેસાડ્યું, બધું જાણ્યું. યુનિવર્સિટીમાં ગયો, હાઈલી ઇન્ટલેક્ચ્યુઅલ હતો, ડ્રગ એડિક્ટ થઈ ગયો હતો. પછી તો મને એકાદ વસ્તુ એ ખબર પણ પડી, એ ગુજરી પણ ગયો અને મેં ડ્રગ એડિક્ટમાંથી બહાર લાવવા માટે ખૂબ કોશિશ પણ કરી, હું નિષ્ફળ ગયો. પરંતુ મારે માટે એક યાત્રા સમય મળી ગયેલો માનવી હતો. તમે વસ્તી ગણતરી માટે જાઓ છો ત્યારે